पृथ्वी वल्लभ, लेखक कन्हैयालाल मुंशी। चैप्टर 10, दया। मृणालवती त्यांथी झपाटाबंद महल में गई। तेना मननी स्थिति कहीं विचित्र थई गई थी। तेने लाग्यु के पोते स्वस्थ तो हती, छता लोही उकळतुं हतुं। मन में कई अपरिचित वस्तु दाखल थई हती। मूंजने मळवा गई त्यारे ते जुदी हती, हवे ते जुदी लागी। तेने धार्युं के अधमताना अवतार सरखा मूंजना संसर्गथी पोतानी शुद्धिने कलंक लाग्यो हतो, अने तेथी तेने आम लागतु हतु। अने पछी शुद्धि प्राप्त करवानो प्रयत्न करता मालवनाथ तरफ पोतानो तिरस्कार वधतो जतो हतो, तेथी ज ते तेना मन आगळ आवतो हतो। तेने संसर्ग दोष मटाडवा स्नान कर्युं अने मानसिक शुद्धि मेळववा ध्यान धरवा बैठी। ते मूंज उपर घणी गुस्से थई हती अने ते गुस्सो रजोगुणनो आविर्भाव होवाथी तेने काढवानी मथामण करवाते बैठी। तेना जेवी जीवन मुक्तने गुस्सो शू? तेने तो निर्विकार दृष्टिए तेना पाप पुण्यनु सर्वयु काढी ते प्रमाणे तेनी जोड़े वर्तवू जोईतु हतु। गुस्सो अस्वाभाविक हतो, तेना करता आ माणस दयाने पात्र वधारे हतो। तेना जेवी जितेन्द्रिय एनी दया नहीं कहे? खरी वात हती। गुस्सो उतारवा माटे मूंज विशे ज विचार करी तेना पर करुणा लावी जोईए। मूंज तो ध्यान आगळथी खसतो ज नहोतो, एटले ए वात तो सहेल हती। तेने पोताना संशयनो खरेखरो ख्याल आव्यो। घणा थोड़ा वक्त में ते गुस्सो विसरी गई अने मूंजने दयानी लागणीथी जोवा लागी। मात्र कई न समझाय एवी रीते हृदय चणचणतु हतु। ते शा माटे चणचणतु हशे? विचार करता तेनु कारण जणायु। आम दया करता ते आवा पापी तरफ पूरतो न्याय थवा देती नहोती। ते पापी तो हतो, तेना जेवीनु पण तेणे अपमान कर्यु हतु। तेने पोताने तो कई मान अपमान जेवू हतु ज नहीं, पण छता पापनी शिक्षा तो थवी ज जोईए। शीए माणसनी नफटाई हती। केवा पापना पंखमां ते पड्यो हतो के पोते क्यां हतो तेनु पण तेने भान नहोतु। तेने तेनु भान तो करावू जोईए, नहीं तो न्याय थयो कहवाय ज नहीं। शी शिक्षा करवी? एटलामां जूनी रीत तेने याद आवी, ते न्यायी लागी। हारी गयेला राजाओने लाकड़ाना पांजरामां पूरी राजमहल आगळ चौकमां राखता अने लोकोनी हासी ने मश्करीमां तेना गर्विष्ठ हृदयनो गर्व गाळवामां आवतो। शा माटे मूंजने आ शिक्षा न थाय? ते उठी अने तेलपराज पासे गई। तेलपराजने गळे ते वात उतरी गई अने सत्याश्रये तैयार करावेला काष्ट पांजरामां मूंजराजने पूरवानो हुकम कर्यो। मृणालने शांति वळी, हवे न्याय थयो। अंतरमां साथे एक विचार आव्यो કે હવે એની પૃથ્વી વલ્લભતા ક્યાં રહી? સાથે એક ઉર્મી થઈ આવી કે આ આઘાત એક કેમ સહન કરે તે જોવું જોઈએ। એમાં શું ખોટું હતું? તે બિચારો હતો તો દયાને પાત્ર, માત્ર ન્યાય બુદ્ધિથી દીધેલી શિક્ષા સહેતો હતો। એવા માણસની શી સ્થિતિ છે એ જોવું એ શું તેના જેવી સુબુદ્ધિવાળાની ફરજ નથી? શા માટે નહીં? ચેપ્ટર 11, રસનિધિની ખિન્નતા। વિલાસવતીને વાતાવરણમાં કંઈક અપરિચિત મીઠાશ લાગી। તેના અંતરમાં સજીવન કરવા છાંટેલી અંજલિની અસર થતી હોય તેમ જીવ આવવા લાગ્યો। તેનું હૃદય હજુ પીગળ્યું નહોતું। સૂર્યકિરણોના પ્રથમ સ્પર્શથી કળીની પાંખડીઓ ફરકે તેમ તેના બીડાયેલા હૃદયમાં થવા લાગ્યું। તે જાણતી નહોતી કે શું થતું હતું। જે થતું હતું તે ઘણું આહલાદક હતું, એ વાત નિસંશય હતી। એ આહલાદક ચારે દિશામાં પ્રસરતો હતો અને તેનું લગ્ન નક્કી થયેલું જોઈ તેમાં વધારો થયો। તે પુરાણી રીત પ્રમાણે સત્યાશ્રયને મનથી વરી ચૂકી હતી, તેના પગલાં પૂછતી હતી, તેની અર્ધાંગના થવા સ્વપ્ન અનુભવી જીવતી હતી। અત્યારે તે સ્વપ્નાઓમાં પણ અણદીઠેલી ભભક આવી। એ ભભક અસ્પષ્ટ હતી કારણ કે સંસારના લાહવાઓનું તેને ભાન નહોતું। રસનિધિએ કહેલી રસિકતાથી તે ગૂંચવાઈ, એ તે શું હશે? તેને તે જાણવાનું મન થયું। તેણે મનને મારવા પ્રયત્ન તો કર્યો, રખેને તેમાં કલંક હોય? વખત મળે તો મૃણાલબાને પૂછવાનો પણ નિશ્ચય કર્યો, પણ આજે તો કંઈ દેખાતા નહોતા। પણ તે જાણવામાં શો વાંધો હોઈ શકે? લક્ષ્મીદેવીએ પણ નાટક સાંભળ્યું હતું, તેના પિતા કવિઓ રાખતા હતા, ત્યારે આવા કવિને મળવામાં શો વાંધો? મૃણાલવતી તે દિવસે હંમેશની માફક આવ્યા નહીં
એટલે તેણે ઈશ્વરનું ધ્યાન છોડી પોતાની જિજ્ઞાસા સંતોષવા પર ધ્યાન દોડાવ્યું. રખેને મૃણાલવતી આવતા હોય તો જોઈ જાય તે બીકે થોડીવાર બેસી રહી, પણ પછી હિંમત કરી ઉઠી. આજે વિજય પ્રસંગ હતો, તે આજે પોતાના નિયમો જરા છોડે તો કોઈ વાંધો લઈ શકે એવું નહોતું. આ નવા વિચારો પોતાની માને જઈ કહેવા અને તે શું કહે છે તે પોતે સાંભળવા માગતી હતી. આ માટે તે પોતાના પિતાના મહેલ તરફ ગઈ. ભિલ્લમનો મહેલ રાજમહેલનો એક વિભાગ જ હતો અને બંનેના ઉદ્યાનો પહેલાં એક હતા, પણ આજે કેટલા વર્ષો થયા તે બે વચ્ચે વાડ કરી લેવામાં આવી હતી. એ વાડમાં એક છીંડું હતું, તેમાં થઈને વિલાસ પોતાના બાપના મહેલ તરફ ગઈ. સંધ્યાના સમયને થોડી વાર હતી. સૂર્યના મીઠા તાપમાં વાડી ઘણી શોભતી હતી. વિલાસ એક પળવાર ત્યાં ઊભી રહી. આ વાડીમાં આટલી રમણીયતા આજે કેમ લાગતી હતી? વચ્ચે વૃક્ષોનું એક ઝુંડ હતું, ત્યાં આગળથી જતાં તેને કોઈ ભોંય પર સૂતું હોય એમ લાગ્યું. કોણ એ? વિલાસે પૂછ્યું. સૂતેલા માણસે એકદમ ચારે તરફ જોયું. વિલાસે તેને ઓળખ્યો. કોણ? કવિરાજ? હા, રસનિધિએ કહ્યું. વિલાસ ખંચાઈ. આ કવિને આમ મળવાની તેણે આશા રાખી નહોતી. કેમ, શું કરો છો? કંઈ નહીં, વિલ્લમરાજને અર્પણ કરવા એક અષ્ટક બનાવતો હતો. આખો દાડો કવિતા જ કર્યા કરો છો? વિલાસે હસીને પૂછ્યું. ના, દિલગીરી ભર્યા અવાજે રસનિધિએ કહ્યું. વિલાસે તેના મુખ ઉપર છવાયેલી ગ્લાની જોઈ અને પૂછ્યું. કેમ, અહીંયા ફાવે છે? કંઈ જોઈતું કરતું હોય તો કહેજો, મને જોઈએ તે તમે કરીને આપી શકશો? ડોકું ધૂણાવી રસનિધિએ કહ્યું. શું જોઈએ છે? બાપુને જે કહેશો તે બધું મળશે. બા, તમે તો બાળક છો, બધું ક્યાંથી મળશે? ક્યાં માલવા ને ક્યાં તેલગણ? કવિરાજ, તેલગણમાં શું ઓછું છે? તમે હજુ જોયું નથી તેથી આમ કહો છો. ના, ભલે તેલગણ સોનાનું હોય, તેમાં મારે શું? મારી અવંતીના પ્રિય પૂર્જનો, મારા મહાકાલેશ્વરના ગગનભેદી ઘંટનાદો, મારા પિતાની પુનિત દાહભૂમિ, એ ક્યાં મળશે? આ તો મારી બા કહે છે તેમ તમે કહો છો. તેને પણ શૂન્ય દેશ વિના ચેન પડતું નથી. ખરી વાત છે, પણ તમને શું? મારી બા તો રાણી હતી તેથી તેને સાલે છે. તમે તો ત્યાં કવિ હતા, અહીંયા પણ છો. મુંજરાજ કરતાં ભિલ્લમરાજ તમારો વધારે આદર કરશે. વિલાસવતી, ફરીથી મ્લાનવદને હસી રસનિધિએ કહ્યું. પરજનની મૈત્રી કરતાં સ્વજનની સેવા સારી. મને વાત ખોટી લાગે છે, કારણ કે તમે સ્વજન અને પરજન વચ્ચે ભેદ ભાળ્યો નથી. તમારે સ્ત્રી છે? રસનિધિએ વિચાર કરી કહ્યું. હા, ત્યારે તો યાદ આવતી હશે. હાસ તો અમારે કંઈ તમારી માફક ત્યાગવૃત્તિ સેવી છે? જુઓ, ત્યારે હું શું કહેતી હતી? ત્યાગવૃત્તિ નથી સેવી તેમાં જ તમને દુઃખ થાય છે. વિરહ ભોગવી દુઃખ થવાને બદલે કઠોર બની પ્રેમીજનોને વિસરી જવા, તેમાં હું મોટાઈ માનતો નથી. વિલાસ સમજી નહીં, તેણે એક ડગલું આગળ ભર્યું. તેઓ ધીમે ધીમે ભિલ્લમરાજના મહેલ તરફ જતા હતા. વિરહ શું? પ્રેમ સમજ્યા વિના તે કેમ સમજાય? રસનિધિએ કહ્યું. તેણે વિસ્મય પામી આ નિર્દોષ છોકરી સામે જોયા કર્યું. કવિરાજ, મારું માનીને જરા તપસ્યા આદરો, વિલાસે કહ્યું. તમારું ચિત્ત શાંત થશે. એવી ચિત્તની શાંતિને શું કરું? ડોકું ધૂણાવી રસનિધિએ કહ્યું. ચિત્ત અશાંત છે, અશાંત થવાનું તેને કારણ છે, તો શા સારું એવો ખોટો પ્રયત્ન કરવો? મારી સ્ત્રી તમારા જેટલી છે, તે બિચારી દિન ને રાત આંસુ સારતી હશે, તેની પળે પળ વિષમ બની રહેતી હશે. તે આવું દુઃખ ભોગવે અને હું સ્વાર્થી શાંતિને ખાતર તપશ્ચર્યા આદરી નઠોર બનું? જે સુખ આપે તેને માટે દુઃખી થવું એ પણ એક લાહવો છે. વિલાસવતી અનુકંપા ભરી નજરે જોઈ રહી. ત્યારે તમને દુઃખી થવું તેમાં સુખ દેખાતું લાગે છે. ના, ત્યારે બીજું શું? હું દુઃખી ન થાવ તે માટે હૃદયના ઝરણા સૂકવી નાખું તો પછી તે સુખ વિનું કદી ન થાય. એ ભ્રમ છે. સુખ એટલે દુઃખનો અભાવ. કોણે કહ્યું? જરા જુસ્સાથી રસનિધિએ પૂછ્યું. તમને સુખ શું છે તેનો ખ્યાલ નથી. સુખ એટલે માત્ર દુઃખનો અભાવ નહીં, માત્ર સંતોષ એટલું જ નહીં,
સુખ એટલે શરીર અને મનની ઉર્મીએ ઉર્મીનું નૃત્ય. સવારમાં પંખીઓનો કિલ્લોલ જોયો છે એનું નામ સુખ. એ સુખ કેમ મળે? રસનિધિએ પળવાર તેની સામે જોયું. તમે પરણશો ત્યારે ખબર પડશે. તમારું લગ્ન સત્યાશ્રી કુંવર જોડે થવાનું છે? હા. ત્યારે તેને જોઈ તમારું હૃદય થનગન નાચતું નથી? શા માટે? એ સંયમી છે ને હું પણ સંયમી છું. તેને સ્પર્શ કરી તેના શબ્દો સાંભળી અંતર ઠારવાનું મન નથી થતું? કોઈક જ વખત. ત્યારે વિલાસવતી, રસનિધિએ કહ્યું, તમને સુખ કે દુઃખની શાની સમજ પડે? વિલાસ હસી, મને સમજ પાડો જોઈએ. તમારું હૈયું ઉજ્જળ થયું છે તે ક્યાંથી સમજ પડશે? લો હવે મહેલ આવ્યો, પધારો. કવિરાજ, મારી જોડે વાત કરવી ગમતી નથી. કેમ? તમારું ચિત્ત અસ્વસ્થ છે. અવંતી ગયું છે. તમે દુઃખી થાઓ તે મને ગમતું નથી. ના, તમે છો એટલી વાર હું મારું દુઃખ ભૂલી જાઉં છું. ત્યારે તમને એક બે વાત પૂછવી છે, કહી એક ઝાડના થાળા પર વિલાસ બેઠી. પૂછો, ખિન્ન વદને હસી રસનિધિએ કહ્યું. ચેપ્ટર 12. સહધર્મચાર. પણ કોઈને કહેશો નહીં? હું કોને કહેવાનો હતો? મારી બા જાણે તો મને વઢે. ત્યારે એવી વાત શા માટે પૂછો છો? વિલાસ થોડીવાર મૂંગી રહીને બોલી, બીજું કોઈ એવું નથી કે તેને પૂછું. બોલો, તમે પરણેલા છો? હા. પરણીને મારે કેમ વર્તવું? રસનિધિ ખડખડાટ હસી પડ્યો. તમે કેમ ધારો છો? વિલાસને હસવાનું કારણ સમજાયું નહીં. શાસ્ત્રમાં તો સહધર્મચાર કરવાનો કહ્યો છે. રસનિધિ ફરી હસ્યો. બસ ત્યારે? પણ બધા એમ ક્યારે કરે છે? જેમ માણસની જાત જુદી તેમ સહધર્મચારનો પ્રકાર પણ જુદો, હસતા હસતા રસનિધિએ કહ્યું. તે કઈ રીતે? અમારી અવંતીમાં એક કઠિયારો છે, તે પણ સપત્નિક તાંડવ સહધર્મચાર આદરે છે. વિલાસે મૂંગે મોઢે જોયા કર્યું. સવાર બપોરને સાંજ એક એકને મારે છે. વિલાસ પણ હસી પડી. પછી? પછી શું? બીજો પ્રકાર એક વિપ્રવર્યનો છે. તે શો? તેનું નામ સરસ્વતી સહધર્મચાર. તે અને તેના ધર્મપત્ની એકબીજાની સાત પેઢી રોજ સંભાળે છે. નહીં નહીં, મશ્કરી શું કરો છો? સાચી વાત. પણ તમારે તો બધા પ્રકાર સાંભળવા છે ને? હા. ત્યારે ત્રીજો પ્રકાર સ્વેચ્છા ધર્મચાર. એટલે? જેની નજરમાં જે આવે તે કરે. તે કંઈ સહધર્મચાર કહેવાય? હાસ તો. પરણીને જે કરીએ તે સહધર્મચાર. પછી કંઈ સારા પ્રકાર છે કે બધા આવા જ છે? હા. પછીનો પ્રકાર સ્વયંભૂ સહધર્મચાર. એટલે? એક પક્ષ ધર્મનું આચરણ કરે ને બીજા પક્ષને પરવા નહીં. એ તો બહુ ખોટું. પણ ઘણે ભાગે લોકોને આ પ્રિય છે. કેમ? ઘણું ખરું સ્ત્રી ધર્મચાર કરે ને પુરુષ શું ચાહે તે કરે. અરર, કેવી અધમતા! આમાં અધમતા શાની? ધર્મનું ગાડું એક જણ ખેંચે ને બીજો ગાડામાં બેસે. પછી? પછી શું? એક પ્રકાર શુષ્ક સહધર્મચારનો. એટલે? બંને શાસ્ત્ર પ્રમાણે વર્તે ને ન હોય એમાં રસ, આનંદ, પ્રેમ. તેમાં શું? આ પણ અધમ પ્રકાર જ કહેવાય. ખોટી વાત, આ પ્રકાર જ ખરો. વિલાસવતી, આનંદ કે પ્રેમ વિનાનો સહધર્મચાર એટલે શું તેનો તમને ખ્યાલ છે? હા, મહારાજ અને જક્કલાદેવીનો એવો જ શુદ્ધ પ્રકાર છે. ત્યારે તેમના જેવા દુઃખી ને હીણભાગી સ્ત્રી પુરુષ મળવા કઠણ પડશે. ત્યારે ખરો સહધર્મચાર કયો? જ્યાં અન્યોન્ય પ્રેમ હોય, જ્યાં એકમેકને માટે અનંત રસ વહેતા હોય, જ્યાં આનંદ દિન ને રાત એકમેકના નયન લગ્નમાં એકમેકના સ્પર્શમાં હોય, તે સહધર્મચાર. વિલાસ ગૂંચવાડામાં રસનિધિની સામે જોઈ રહી. તમે તો બધી ઊંધી જ વાતો કરો છો. ના, તમને બધું જ ઊંધું શીખવવામાં આવ્યું છે. ત્યારે એક વાત પૂછું સુખેથી, તમારો સહધર્મચાર કેવા પ્રકારનો છે? પૂછતા વિલાસે પૂછ્યું અને પસ્તાઈ. રાજકન્યાની ઊંચી પદવી પરથી પરિજનોને ગમે તેમ પૂછવાની ટેવ પડી હતી, છતાં રસનિધિમાં કંઈ ન કળાય એવું ગૌરવ હતું. તેને ખોટું તો નહીં લાગે?
રસનિધિની આંખો ગંભીર થઈ, તેમાં મૃદુતા આવી. વિલાસવતી, મારે મન સહધર્મચાર એક જ પ્રકારનો છે. કયો? છેલ્લા, કહી તેણે નિશાસો મૂક્યો. વિલાસ રસનિધિના હેત વિના મુખ સામે જોઈ રહી, તેના પર અનિર્વચનીય અપરિચિત ભાવ તેને દેખાયા. તમારી સ્ત્રીનું નામ શું? ઉદ્યામતી. નામ સરસ છે. રસનિધિ ફિક્કુ હશો. તેને કાવ્યો આવડે છે? તે કાવ્યો લખે છે. ઓહોહો, ત્યારે તો કોણ જાણે કેવી હશે. દેવને પણ દુર્લભ એવી. વિલાસ જરા મૂંગી રહી, વિચારમાં પડી. મને એવી થતાં શીખવશો? રસનિધિ હશ્યો. મારે થોડા કાવ્યો સાંભળવા છે, વિલાસે એકદમ કહ્યું. મૃણાલવતી વટશે નહીં? તે ક્યાં જાણવાના હતા? તો મારે શો વાંધો? શું સાંભળવું છે? મારી બા ક્યાં કવિની વાત કરતા હતા? મહાકવિ ભવભૂતિની. તેનું કયું કાવ્ય તમને આવડે છે? બધા. તમારે કયું સાંભળવું છે? મારી બા કંઈ માલતી માધવની વાત કરતી હતી. રસનિધિ જરા ખંચાયો. ઠીક, ત્યારે? ક્યારે? જોઈએ, વખત મળશે ત્યારે આવીશ.